હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? બહુ જાજા ટાઈમ પછી હું બ્લોગ બનાવી રહી છું અને આજે અમારી ઘરે આવી રહ્યા છે મારા નણંદ રક્ષાબંધન માટે. તો આ બનાવી રહી છું થેપલા, દૂધી અને ધાણા છે. તો ફટાફટ થેપલા બનાવી લઉં. એ હવે એ પહેલાં અત્યારે બસમાં છે અને અમારે પણ તૈયારી થઈ ચૂકી છે. અમારા બેગ તૈયાર થઈ ગયા છે. અમે પણ જઈએ છીએ મોરબી રક્ષાબંધન માટે. તો એ આવશે અને બધા સાથે જમી અને અમે પછી નીકળી જઈશું. તો હવે બ્લોગમાં કંઈક નવું જોવા મળશે, તો જરૂરથી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો અહીંયા અમારા પડીકા પણ તૈયાર છે. થેપલા ખાઈને જવાના છે, પણ પેકેટ તો જોઈ જ. કેટલા લઈ જવાના ઈરવાન? બધુંય લઈ જાવ. બધુંય નથી લઈ જાવ. મિશ્રી દીદી માટે રાખવાનું. શું રાખું કે આ બધુંય રાખી, આ બધુંય લઈ જાય. અરે વાહ, ચાલો થોડા પેકેટ ભરી લીધા છે અને થોડા તમે મૂકી દઈએ અને પાણીની બોટલ પણ તૈયાર કરી લઈએ. ગરમી છે તો ઠંડુ પાણી જોશે. અને અહીંયા મૂકી દીધી છે ચા બનવા માટે, કે હવે મોડું થશે તો અમે ચા અને થેપલા ખાઈને જઈએ. દેખાણા જો બાર ઉપર જો હમણાં દેખાશે હિરવાંશ. ટ્રાફિકમાં ફસાઈ ગયા છે તો કંઈ મળ્યા નહીં. તો હવે ઘરે જઈને જમી લેશે. કાંઈ વાત મિશ્રી દીદીને કાં ન મળ્યા કાં? હા. ચાલો હવે તુલસીને બતાડી બધું. મમ્મી આ તો આપણી ઈગલવાળી બસ. ઈગલવાળી બસ. આઈસ્ક્રીમ લેવું છે? હે આઈસ્ક્રીમ લેવું છે? હે ચોકોબાર લે. કોણ લેવો છે? હીરો ભત્રીજા ભાઈ આવી રીતે હુવે જોઈ લે. હીરવાંશ કેમ હોતો જ કાઢી લીધી હોત તો વિડિયો. અરે કાંઈ મને કીધી હોત તો હું ઓલી આપત ફોટો પાડી બસ એક વ્યવસ્થિત. અરે યો મમ્મા સર નતા કે મમ્મા ખાઈ આઈ બે વાસુ લીધું આઈ બે છોકરા ઊભામાં તળી નો આવે. ઊભામાં નહીં આને કોસાઈ ગઈ.
થાય એ જોઈજો હો, પછી ફોટો પાડી લો ને બસ. એમનો ખાલી રાખડી બાંધે ની ફોટો પાડે. હા તાળી શરૂ પાડી દે. એવું નહીં, એનું નહીં, તે વખતે પહેર્યું એટલે મેં કીધું કેમ મારા દીકરા બે રમકડા પહેર્યા એમ. એવું જ છે પણ બે ક્યારે પહેર્યું ને એમ. આણે કોટ સેટ પહેર્યો તે આ પહેર્યું એટલે હવે હું પાછો બોલો મેં કીધું તું ડ્રેસ પહેરે એટલે મેં કુર્તું લીધું આ તે આખું રમકડો કરી નાખ્યો. કાનો જો કાનો કાનો અરે વાહ અરે વાહ જો કાનો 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 બેટા કાનો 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 નાનો નાનો એ નાનો નાનો કાનો નાનો નાનો કાનો અરે દાળ સાઈસો તું છે ને થોડીક વાર ચૂપ રહેજે અને વાસણ હિલવા ન દેતી નકર હિલશું ને